વેલકમ ટુ નિરાલીસ કિચન। આજે આપણે બનાવવા જઈ રહ્યા છે બેસનના પૂડા, જેને બેસનચીલા પણ કહેવામાં આવે છે। આ પૂડા એકદમ સહેલાઈથી અને ઓછી મહેનતે બની જાય એવી રીતે આજે આપણે બનાવવા જઈ રહ્યા છે, જે તમે બાળકોને લંચ બોક્સમાં અથવા ટિફિન બોક્સમાં પણ આપી શકો છો। તો ચાલો આપણે બનાવીએ એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા બેસનચીલા। તો એના માટે આપણે અહીં એક બાઉલમાં 1 કપ બેસન લઈ લઈશું। આ બેસન ચાળીને લેવાનું છે। હવે આપણે એમાં અડધી ચમચી અજમો ઉમેરીશું। આ અજમો હાથેથી મસળીને ઉમેરવાનો છે। ત્યારબાદ અડધી ચમચી મીઠું તમે તમારા ટેસ્ટને અકોર્ડિંગ લઈ શકો છો। આ અજમો અને મીઠું ઉમેર્યા બાદ મિક્સ કરી લઈશું એકવાર। હવે આપણે એમાં કેટલાક વેજીટેબલ્સ એડ કરીશું, જેમાં મેં 1 નંગ ટામેટું, 2 નંગ ડુંગળી, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 2 નંગ લીલા મરચાં અને 8 થી 10 નંગ સૂકા લસણની કળીઓ। આ બધાને આપણે ચીલી કટરમાં ચોપ કરી લેવાનું છે। બધા જ વેજીટેબલ્સ ચોપ થઈ ગયા છે। મેં આને ચીલી કટરમાં કટ કરી લીધું છે, જેથી કરીને પૂડામાં કશું જે આખું ના ચવાય અને તમારે બહુ મહેનત પણ ના થાય શાકભાજી સમારવાની। હવે આપણે જે બેસન લીધું હતું એમાં ઉમેરી લઈશું। હવે આપણે એને મિક્સ કરી લઈશું। આ શાકભાજીમાં મોઇસ્ચર હોય છે, એટલા માટે પાણી ઉમેરતા પહેલાં જ આમાં એડ કરવાના, જેથી કરીને આપણે કેટલું પાણી ઉમેરવું એનો ખ્યાલ આવે। બધું મિક્સ કરી લઈશું એકવાર। હવે આપણે એમાં જરૂરિયાત મુજબનું થોડું થોડું કરીને પાણી એડ કરીશું। થોડું પાણી ઉમેર્યા બાદ એકવાર મિક્સ કરી લઈએ। આ પૂડા જ્યારે તમારે ઉતાવળ હોય ત્યારે શાકભાજી સમાર્યા વગર એકદમ સરળતાથી બનાવી શકો છો। તો ફ્રેન્ડ્સ, આવી જ રીતે સહેલાઈથી અને ઓછી મહેનતે બની જાય એવી રેસીપી હું તમારી સાથે શેર કરું છું। તો જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય અને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। હવે આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, મિક્સ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બધા વેજીટેબલ્સ અંદર મિક્સ થઈ ગયા છે। ઘણા લોકોને મોટા કટ કરેલા વેજીટેબલ્સ નથી ગમતા, એના માટે આપણે આવી રીતે ચીલી કટરમાં ચોપ કરી લીધા છે, જેથી કરીને બાળકો કાઢી ના લે। હવે આપણે ઉપરથી લીલા ધાણા ઉમેરીશું, મિક્સ કરી લઈશું એકવાર। તો હવે આપણું બેસનચીલાનું બેટર રેડી થઈ ગયું છે। આવી રીતની કન્સિસ્ટન્સી રાખવી એની। હવે આપણે એમાં 2 થી 3 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું। તેલ ઉમેરવાથી પૂડા જાળીદાર અને પોચા બને છે। મિક્સ કરી લઈશું એકવાર। હવે આપણું બેટર પૂડા માટે રેડી છે। એના પૂડા ઉતારી લઈશું। તો મેં અહીં એના માટે એક તવો લઈ લીધો છે અને ગેસ ઓન કરી લીધો છે। હવે તવો ગરમ થાય એટલે એના પર આપણે 1 ચમચી જેટલું તેલ લઈ લઈશું અને આવી રીતે સ્પ્રેડ કરી લઈશું। હવે આપણે જે બેટર બનાવ્યું હતું એમાંથી 1 ચમચા જેટલું બેટર લઈ એને પ્રસરાઈ લઈશું। એને રાઉન્ડ શેપમાં પાથરી લઈશું। હવે એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને થવા દઈશું। કલર ચેન્જ થઈ જાય એટલે આપણે એના પર તેલ લગાવી દઈશું અને એને આવી રીતે સાઈડો પરથી લઈ અને પલટાવી લઈએ। કેટલો સરસ કલર આવ્યો છે એનો।
હવે એને આ જ પોઝિશનમાં બીજી 2 મિનિટ સુધી થવા દઈશું. એનાથી એનો પાછળનો ભાગ પણ શેકાઈ જાય. હવે 2 મિનિટ થઈ ગઈ છે. હવે એને પલટાઈ લઈએ. પાછળની સાઈડ પણ શેકાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો જાળીદાર પૂડો આપણો બની ગયો છે. તો ફ્રેન્ડ્સ, હવે બીજો પૂડો પણ તમને બતાવી દઉં કે એવી જ રીતે તવા પર તેલ લગાવી અને બીજો પૂડો પણ આપણે બનાવી લઈએ. તો આપણો બીજો પૂડો પણ બની ગયો છે. આવી જ રીતે બધા પૂડા બનાવી લઈશું. હવે આપણે આને સર્વ કરી લઈએ. તો એકદમ ટેસ્ટી અને જાળીદાર એવા બેસન ચીલા આપણા બની ગયા છે. તો બહુ જ ઓછી મહેનતથી અને સરળતાથી ઓછા સમયમાં બની જાય એવો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો આપણો રેડી થઈ ગયો છે. આ પૂડા તમે સાંજના ડિનરમાં પણ એન્જોય કરી શકો છો. તો તમને આ મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો. જો તમને આ રેસીપીને લગતો કોઈ પ્રશ્ન હોય તો એ પણ તમે મને પૂછી શકો છો. હું એનો ચોક્કસ જવાબ આપીશ. હું તમારી કમેન્ટ ઓલવેઝ વાંચું છું. તો જો તમને મારી રેસીપીઝ ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. બાય.